સુપ્રભાતો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લેસન નંબર 6 સંખ્યા જોઈએ. આ સંખ્યા આખું લેસન શેના ઉપર આધારિત છે તો કે સંખ્યા ઉપર આધારિત છે. સંસ્કૃતમાં પણ સંખ્યા કેવી રીતે લખાય અને કેવી રીતે બોલાય તે આપણને આવડવું જોઈએ. અને એના આધારિત આપણને લેસન નંબર 6 સંખ્યા આપેલી છે કે જે આખું લેસન સંખ્યા ઉપર આધારિત છે. તો જો આખું લેસનને પહેલાં આપણે સમજવું હોય, બરાબર ને બાળકો, તો આપણે અંક અને શબ્દમાં સમજવું જોઈએ, સંસ્કૃતમાં અંક અને શબ્દને સમજવા જોઈએ. તો તેના માટે અહીંયા પેજ નંબર 21 ઉપર શું આપેલું છે? અંક અને શબ્દ લખેલા છે, આપેલા છે. તેને તમારે અંકમાં કેવી રીતે લખાય, બરાબર, શબ્દાર્થમાં કેવી રીતે લખાય અને કેવી રીતે બોલાય એ વસ્તુ આપણે જોઈએ. અને તમારે આ 1 થી 50 અંક અને શબ્દ સંસ્કૃતમાં આપેલા છે ને તે તમારે નોટબુકમાં પણ લખવાના રહેશે. તમે આને સમજશો ને તો જ તમને લેસન નંબર 6 સંખ્યા આવડશે, નહીં તો તમને આવડશે નહીં. એટલે આને જ તમારે બરાબર સમજવાનું છે, બરાબર. તો ચાલો આપણે ચાલુ કરીએ લેસન નંબર 6 સંખ્યા, અને તેની અંદર આપણે પેજ નંબર 21 જોઈએ. ચાલો. એકમ એટલે એક હોય તેને શું બોલાય? એકમ. અને કેવી રીતે લખાય? આ રીતે લખાય, બરાબર. જોઈ લેજો, બરાબર. દ્વે એટલે કે 2, ઋણી એટલે 3, ચટવારી એટલે 4, પંચ 5, ષટ 6, સપ્ત 7, અસ્થ 8, નવ નું 9 જ બોલાય અને 10 નું 10. 9 કેવી રીતે લખાય તે જુઓ. અને સૌથી વધારે તો એમ કે છે તો કે 1 આવી રીતે લખાય, બરાબર. પંચ આવી રીતે લખાય, ચતવારી એટલે કે 4 આવી રીતે લખાય છે. ડિફરન્સ તમને બતાવું છું. 6 થોડોક ડિફરન્સ છે 6 ની અંદર, અને 9 એ છે ને આવી રીતે લખાય, બરાબર. અને આવી રીતે. એટલે ફરીથી આપણે જોઈએ. એકમ, દ્વે, ઋણી, ચતવારી, પંચ, ષટ, સપ્ત, અસ્ત, 9 અને 10. આ શું થયા આપણા 1 થી 10 સંસ્કૃતમાં અંક અને શબ્દ 1 થી 10. હવે આપણે અહીંયા નીચે શું આવ્યું તો કે 10, બરાબર. અને અહીંયા અત્યારે અહીંયા શું આવશે? 11. તો આને ધ્યાનમાં રાખીને, કોને ધ્યાનમાં રાખવાની? 10ને ધ્યાનમાં રાખીને અહીંયા આપણે બોલશું. અહીંયા એકમ છે તો અહીંયા એકાદશ, બરાબર. એકાદશ એટલે 11. એકાદશ એટલે શું તો કે 11. દ્વાદશ એટલે 12, બરાબર. એકાદશ એટલે શું? 11. દ્વાદશ એટલે 12. ત્રયોદશ, જો અહીંયા 10 આવ્યું ને ત્યાર પછી પાછળ તમે જોતા હશે કે બધે 10 છે. આગળનું જ આપણે ચેન્જ કરવાનું છે, બરાબર. એટલે ધ્યાન રાખજો બાળકો કે આના પરથી જ આપણે છે ને 11, 12, 13, 14, 15 ને લઈ જવાના છે. એટલે આગળ આવે એકાદશ, દ્વાદશ, ત્રયોદશ, ચતુર્દશ. 14 ને શું બોલાય બાળકો? ચતુર્દશ. 15 ને પંચદશ, પચદશ. 16 ને શું બોલાય? સોદશ. 17 ને સપ્તદશ, 18 ને અષ્ટાદશ, 19 ને નવદશ. અહીંયા આપણું 9 છે અને એ 10 છે એટલે આપણે આવ્યું 9 10. 19 ને શું બોલાય બાળકો? 9 10. અને પછી આવે છે 20 એટલે વિસંતિ. યાદ રહી જાય એવું જ છે. આપણે બોલીએ ગુજરાતીમાં 20 અને આપણે સંસ્કૃતમાં બોલવાનું છે વિસંતિ, બરાબર ને. ફરીથી આપણે જોઈએ. અહીંયા આપણે શું ધ્યાન રાખ્યું? 10 એટલે 11 આવે એટલે એકાદશ, દ્વાદશ, ત્રયોદશ, ચતુર્દશ, પંચદશ, ષોડશ, સપ્તદશ, અષ્ટાદશ. અહીંયા અષ્ટ એટલે 8, અષ્ટા એટલે ને 10 આગળ લગાવી, 10 પાછળ લગાવી દેવાનું એટલે અષ્ટાદશ એટલે 18. અહીંયા આવ્યું છે 9, બરાબર. 9 બોલાય. અને 19 ને શું બોલાય? 9 10 એટલે તેને 19 કહેવાય. એટલે 9 10 અને 20 એટલે વિસંતિ, બરાબર. હવે જો જેવી રીતે અહીંયા 10 છે અને એકાદશ, દ્વાદશ, ત્રયોદશ, ચતુર્દશ એવું બધું આવ્યું, બરાબર. બાળકો સ્પેલિંગ બી બરાબર ધ્યાનથી જોજો, બરાબર. ચતુર્દશની અને દની ઉપર રેફ મૂકેલો છે, જોયું ને તમે? એ જ રીતે સ્પેલિંગ બરાબર ધ્યાન આપવાની. હવે 20 છે એટલે વિસંતિ. તો હવે આ તમે ધ્યાન આપ્યું હશે કે જો 10 આગળ એકાદશ, દ્વાદશ, ત્રયોદશ આવી રીતે બોલાય તો વિસંતિમાં પણ આવી જશે. એક વિસંતિ 21, દ્વાવિસંતિ 22, ત્રયો વિસંતિ 23. ત્રયોદશ એટલે 13 ને ત્રયો વિસંતિ એટલે 23, બરાબર ને. ખ્યાલ આવી ગયો ને બાળકો? ચતુર્વિસંતિ એટલે 24, પંચવિસંતિ 25, સદવિસંતિ એટલે 26, સપ્તવિસંતિ એટલે 27. સપ્ત એટલે 7,
સપ્ત એટલે 7, સપ્ત 10 એટલે 17 અને સપ્ત વિષંતિ એટલે 27. કેમ? કારણ કે 20 એટલે વિષંતિ, એટલે એની આગળ જે બી આગળ આવશે તે શેના ઉપર આધાર રાખે? વિષંતિ ઉપર. એટલે સપ્ત વિષંતિ એટલે 27. તેવી જ રીતે અસ એટલે 8, બરાબર. અસ્તા 10 એટલે કે 18 અને અસ્તા વિષંતિ એટલે 28. આ રીતે તમે કરશો ને બાળકો તો તમને સરળતાથી યાદ રહી જશે. હવે આવે છે 9 વિષંતિ. 9 10 એટલે 19, બરાબર, અને 9 વિષંતિ એટલે 29 અને છેલ્લે આવે 30 એટલે 63. બરાબર બાળકો, સમજ પડીને? એકદમ ઇઝી જ છે, તમને પણ આવડી જશે. 2 વાર તમે પ્રયત્ન કરો એટલે તમને પણ આવડી જશે. આ રીતે હું તમને શીખવું ને તે રીતે પ્રયત્ન કરજો એટલે તમને સારી રીતે સમજ પડી જશે. વિષંતિ તો એક વિષંતિ 21, દ્વાવિષંતિ 22, ત્રયોવિષંતિ 23, ચતુર્વિષંતિ 24, પંચવિષંતિ 25, ષડવિષંતિ 26, સપ્તવિષંતિ 27, અષ્ટાવિષંતિ 28, નવવિષંતિ 29 અને ત્રિશત એટલે 30. હવે અહીં શું આવ્યું બાળકો? ત્રિશત. એટલે તમને ખ્યાલ આવી ગયો હશે. હવે એક ત્રિશત, દ્વાત્રિશત, બરાબર ને? હા, તો આ રીતે જ છે. તો જોઈએ શું છે અહીંયા છેલ્લે આવ્યું ત્રિશત. ત્રિશત એટલે શું? 30. બધાની સ્પેલિંગ તમારે બરાબર ધ્યાન રાખવાની છે. સ્પેલિંગમાં કોઈ બી જાતની મિસ્ટેક થવી જોઈએ નહીં. ત્રિશત. હવે 31 છે તો એક ત્રિશત, 31 એક ત્રિશત, દ્વાત્રિશત એટલે 32. પણ 33માં જો સ્પેલિંગ અલગ છે. ત્રયસિત્રષ્ટ, ત્રયસિત્રષ્ટ એટલે 33. તેવી રીતે ચતુસિત્રષ્ટ એટલે કે 34. બરાબર ને બાળકો? આમાં 33 અને 34માં સ્પેલિંગ બરાબર ધ્યાન આપજો. અહીંયા આવે છે ત્રિશત. ત્રિશત એટલે 30. હવે 31ને શું કહેવાય? એક ત્રિશત, 32ને દ્વાત્રિશત, 33ને ત્રયસિત્રષ્ટ, 34ને ચતુસિત્રષ્ટ, 35ને પંચત્રિશત, 36 એટલે સડત્રિશત, બરાબર, અને 37 સપ્તત્રિશત, 38 અષ્ટાત્રિશત, 39ને નવત્રિશત અને 40ને શું કહેવાય? ચત્વારિષ્ટ. 40 એટલે શું? તો કે 44. 44 એટલે 40. ફરીથી બાળકો ત્રિશત આવ્યું, બરાબર. ત્રિશત આવ્યું એટલે આપણે 31, એકત્રિશત, દ્વાત્રિશત, ત્રયસિત્રષ્ટ, ચતુસિત્રષ્ટ, પંચત્રિશત, ષડત્રિશત, સપ્તત્રિશત, અષ્ટાત્રિશત, નવત્રિશત અને ચત્વારિષ્ટ. બરાબર. 44 એટલે શું? 40. હવે તમને ખ્યાલ આવી ગયો હશે. 41 હોય તો એક ચત્વારીસ, બરાબર ને બાળકો? એક ચત્વારીસ, દ્વાચત્વારીસ, ત્રિચત્વારીસ. અહીંયા ધ્યાન આપજો. આ બાજુ શું છે? ઋણી આવ્યું એટલે કે 3. 13 એટલે ત્રયોદશ, 23 એટલે ત્રયોવિષંતિ, 33 એટલે ત્રયસિત્રંસ્તિ, પણ 43 હોય તો ત્રિચત્વારીસ. ફક્ત 3 લખેલું છે. આગળ શું લખેલું છે? 3 અને પછી 44. એટલે આ બધી વસ્તુનું ધ્યાન રાખવાનું છે બાળકો. ફરીથી બોલીએ છીએ આપણે ચત્વારિષ્ટ. ચત્વારિષ્ટ એટલે 40, બરાબર, અને તેનું આવે છે એક ચત્વારિષ્ટ એટલે 41, દ્વાચત્વારિષ્ટ એટલે 42, ત્રિચત્વારિષ્ટ એટલે 43, ચતુશ્ચત્વારિષ્ટ એટલે કે 44, પંચચત્વારિષ્ટ એટલે કે 45, શતચત્વારિષ્ટ 46, સપ્તચત્વારિષ્ટ 47, અષ્ટચત્વારિષ્ટ એટલે 48, નવચત્વારિષ્ટ એટલે 49 અને 50ને શું કહેવામાં આવે છે? 50. 50 એટલે 50. બરાબર બાળકો? ફરીથી જોઈએ ચત્વારિષ્ટ. ચત્વારિષ્ટ એટલે 40. હવે તેનું રીતે જોઈએ એક ચત્વારિષ્ટ, દ્વાચત્વારિષ્ટ, ત્રિચત્વારિષ્ટ, ચતુશ્ચત્વારિષ્ટ, પંચચત્વારિષ્ટ, શતચત્વારિષ્ટ, સપ્તચત્વારિષ્ટ, અષ્ટચત્વારિષ્ટ, નવચત્વારિષ્ટ, 50. બરાબર ને બાળકો? ચાલો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે આની અંદર સૌથી વધારે શું ધ્યાન આપવાનું છે? તો કે 10, વિષંતિ, ત્રિશત, ચત્વારીસ અને 50. જો તમને આ ખ્યાલ આવી જાય ને તો તમને એના આગળના બધા તમને ખ્યાલ આવી જાય. એટલે 10ને 10 જ બોલાય, 20ને વિષંતિ બોલાય, 30ને ત્રિશત બોલાય, 40ને ચત્વારિષ્ટ બોલાય અને 50ને 50 બોલાય. બરાબર? તો ફરીથી આખો કોઠો એકવાર આપણે બોલી જઈએ. બરાબર ને? આ કોઠો તમારે એટલે કે 1 થી 50 અંક અને શબ્દ સંસ્કૃતમાં નોટબુકમાં પણ લખવાના રહેશે અને સમજવાના પણ રહેશે, કારણ કે ત્યાર પછી જ આપણે સંખ્યા લેસન ચાલુ કરીશું. તો ફરીથી એક વખત બોલજીએ. એકમ, દ્વે, રીણી, ચત્વારી, પંચ, શત, સપ્ત, અષ્ટ, નવ, 10, એકાદશ, દ્વાદશ, ત્રયોદશ, ચતુર્દશ, પંચદશ, ષોડશ, સપ્તદશ,
અષ્ટાદશ, નવદશ, વિશંતિ. વિશંતિ એટલે શું? 20. હવે વિશંતિ આવ્યું એટલે 21. એકવિશંતિ, દ્વાવિશંતિ, ત્રયોવિશંતિ, ચતુર્વિશંતિ, પંચવિશંતિ, ષડવિશંતિ, સપ્તવિશંતિ, અષ્ટાવિશંતિ, નવવિશંતિ, ત્રિશત. ત્રિશત એટલે 30. એટલે હવે 31 બોલશે તો એકત્રિશત, દ્વાત્રિશત, ત્રયત્રિશત, તયસિત્રસ, ચતુર્સિત્રસ. આમાં શું છે? જો 31 છે, દ્વાત્રિશત છે, પણ 33માં શું આવશે? ત્રયસિત્રસ, ત્રયસિત્રસ, ચતુર્સિત્રસ. આ રીતે છે. પાછું આવી ગયું તો કે 35માં પંચત્રિશત, 36 ને સદત્રિશત, 37 એટલે સપ્તત્રિશત, 38 એટલે અષ્ટાત્રિશત, 39 એટલે નવત્રિશત અને 40 એટલે ચત્વારીસ. હવે ચત્વારીસ આવ્યું એટલે એકચત્વારીસ, દ્વાચત્વારીસ, ત્રિચત્વારીસ, ચતુશ્ચત્વારીસ, પંચચત્વારીસ, સતચત્વારીસ, સપ્તચત્વારીસ, અષ્ટચત્વારીસ, નવચત્વારીસ અને 50. બરાબર ને બાળકો? તો આ રીતે આપણે સંસ્કૃતમાં 1 થી 50 અંક અને શબ્દ જોયા, બરાબર, સમજ્યા અને કેવી રીતે લખાય છે તે પણ આપણે જોયું છે. તો આ બાળકો તમે આ અંક અને શબ્દમાં 1 થી 50 તમારે નોટબુકમાં લખવાનું છે, તમારે મોઢે પણ કરવાનું છે અને સમજવાનું પણ છે. તો બીજા લેક્ચરની અંદર આપણે સંખ્યા આપણે લેસન ચાલીશું. બરાબર બાળકો? થેન્ક યુ.